જજી લંકાની માલપા ચમુક ચોકડીનું રાજ લઈ અને લંકાનો રાજા રાવણ જ્યારે પોતાનું રાજ ચલાવે છે, ભગવાન શિવનો પરમ ઉપાસક પરમ ભક્ત આપણે તો બધા કીધેલી વાતો સાંભળીએ છીએ. આપણે બધાને ભગવાન શિવની પૂજા કરવી હોય તો એના મંદિરે જવું પડે, પણ વેદવાનો પંડિતો એમ કહે છે કે ભગવાન શિવ સામે હાલીને લંકામાં જાતા પૂજા કરાવવા માટે. રાવણ નતો આવતો, ભગવાન શિવ સામે જાતા. એટલો ભગવાન શિવનો પરમ ઉપાસક. અને જ્યારે પદ્માસન વાળીને ભગવાન શિવની જ્યારે સ્તુતિ કરવા બેસી જાય ને સાહેબ, ત્યારે આખો કૈલાસ ડગમગવા મંડી જાય કે મિલી દે અભિમાન તાન મેરા કયા માને આજ દેવન કા દેવ મહાદેવ હમારા. વાગે ડમરુ ને ડાક કરે ભૈરવ પડકાર વાગે. સિદ્ધિના નાથ નાચ ખૂબ નચાવ્યા, અંગે લગાઈ ભભૂત જોગી બન્યો અવધૂત. તે તો મચાવ્યા શમશાનમાં તૂત મહાદેવ. આવો ભગવાન શિવનો પરમ ઉપાસક. પણ ભગવાન શિવે પ્રસન્ન થઈને કીધું કે માગ ત્યારે એને એટલું માંગ્યું 14 ચોકડીનું રાજ. 14 ચોકડી એટલે 56 યુગ થાય છે. 56 યુગનું રાજ. જગતેત્રી હે દેવ 52 વીર ને 64 જોગણી મારા તાબે થઈ જાય તથા હસ્તો. અને એને છોડાવવા માટે જેથી ભગવાન ઈનો જે આપે ઈનો ઈ પાછો એક બારી રાખે છે. કાળા ખેતર વસાળે ખીદડીને તેથી અમારા ભમ જોગી રાવણ દેવનું પ્રાગટ્ય ત્યાંથી થયું છે. નંદી ઉપર અસવારી આપી, ડાબા હાથમાં ડમરું આપી, અને પછી મૃત્યુ લોક દેખાડ્યું કે જો કાળા ખેતર વસાળે ખીદડી રહીને એની ડાળે એક પારણું બાંધ્યું છે, અને પારણાની માલિપા મારો ગણ એક શેષનો અવતાર નાગ પોઢ્યો છે. એને જગાડ્યો તો 33 કોટી દેવને ઈ જગાડે છોડાવે, બાકી કોઈથી છૂટશે નહીં. અને તેથી અમારા ભૌમ જોગી રાવણ દેવે ડબલ ડાક વગાડી અને જગાડ્યો સાહેબ. પણ તેથી જાગ્યો તો જાગ્યો, પણ કેવો જાગ્યો કે જાગું તો જ્વાળા હલે હલે. જાગું તો જ્વાળા હલે ને મારા ફૂફાડે કોઈ ફાટી જાય. માથે હું તો ખતથી રમું ખેતલો. ખાખરા પાણાનો નહીં પાર, એ પણ વગર વગર દીવે મારી વાળું થા. એમે પણ જોયો મારી દેવકો પડજા. કારણ કરે દળીન મારી ચામુંડા દૂર. એ મારી દેવકા પંચાળની મારી વૃષભ ઉજાળી ચામુંડા.
એનું હોતું કા એ પણ વાધી ન થઈ ગઈ મારી ચામુંડા વિકરા એ તેજી ગળે બેહી ગઈ મારી ચામુંડ પાડા સુમરાને પરમાર કે હાલો મારી ખોડિયાર દિનેરા એ તારો ધરો હવે નહીં મારી ખોડિયાર ઢુકડો એ પણ મારા પંડને પાડું મારી ખોડિયાર તારે બળથા એ તમે દેહને ચડાવી દઉં મારી મોમડિયાની ખોડિયા ખોડિયાર દેદી પ્રભાત પ્રભાત એ મોજા ઘૂમે મારી ખોડિયાર દેદી ઘેરું કરે પણ દડો મારી ખોડિયાર દેદી ડોટળ હાર કોઠો વટાડ્યો તો મારી ખોડિયાર કાંડમનો